જીવો પ્રત્યે મૈત્રીનો ભાવ, દ્વેષનું વારણ કરવા, ઈર્ષાનું વારણ કરવા માટે છે. જ્યાં જ્યાં દ્વેષ થતો હોય, દ્વેષ થવાની શક્યતા હોય, ત્યાં મૈત્રી ભાવથી એનું વારણ કરવું. પ્રમોદ ભાવ શા માટે? ઈર્ષાનું વારણ કરવું, બીજાના ગુણિયલને જોઈને ગુણિયલ ઉપર આદર કોને થાય અને ઈર્ષા કોને થાય. કોઈ પણ માણસને બીજા પ્રત્યે ઈર્ષા ક્યારે થાય? એની પ્રશંસા થાય. ઈર્ષા ક્યારે થાય? આગળ વધતો હોય એની પ્રશંસા થાય. તો પ્રશંસા જોઈને આદર થવો જોઈએ, એને પ્રત્યે ઈર્ષા થાય છે, એનું વારણ કરવા માટે પ્રમોદ ભાવ દ્વારા ઈર્ષાનું વારણ થાય. એટલે પ્રમોદ ભાવ આદરનો ઉત્પાદક છે, મૈત્રી ભાવ સ્નેહના ઉત્પાદક છે, એના માટે દ્વેષનું વારણ થાય છે, પ્રમોદ ભાવથી ઈર્ષાનું વારણ થાય છે. કરુણા ભાવથી શાનું વારણ થાય? કરુણા ભાવથી વારણ શાનું થાય? નિષ્ઠુરતા. દુઃખી માણસ જોઈને નિષ્ઠુર માણસ બનતો હોય, એ નિષ્ઠુર ન બને. એટલે દુઃખી માણસ જોઈને દયા આવવી જોઈએ કે ઉપેક્ષા કરવી જોઈએ? કે દયા તો આવવી જોઈએ. સંયોગ હોય તો સહાય થાય, સંયોગ ન હોય તો ઉપેક્ષા થાય. નાની જ્ઞાનમાં નરકના જીવો જુએ છે, કોઈ સહાય કરી શકે? ઇન્દ્રો કે દેવતાઓ નરકના જીવો જોવે છે, કોઈ સહાય કરી શકે? અચ્યુત દેવના સીતેન્દ્ર લક્ષ્મણને મદદ કરવા ગયા, કરી શકે? અચ્યુતેન્દ્ર એટલે આ જગતના શક્તિની અપેક્ષા એ સર્વ ઉત્તમ કહેવાય. સીતેન્દ્ર લક્ષ્મણને નરકમાં દુઃખ દૂર કરવા ગયા, કહી શકે? કહી શકે? લઈ જવા માટે હાથમાં પકડ્યા તો પીડા વધી ગઈ. જ્યારે કરો વાંકવું પડે છે ત્યારે સીતેન્દ્રએ પણ ઉપેક્ષા કરવી પડે. કર્મ વાંકવું પડે ત્યારે કોઈની મદદ કામ લાગતી નથી. કર્મ વાંકવું પડે ત્યારે સીધું પણ ઊંધું પડે છે. કર્મ સીધું હોય ત્યારે ઊંધું પણ સીધું પડે. કોઈ ઝેર ખાઈને તો રોગ મટી જાય. કર્મ સીધું હોય ત્યારે એ રોગનું વારણ થાય. વાત આટલી છે કે પ્રમોદ ભાવ કોના માટે? આદર ઊભો કરવા માટે, ઈર્ષા અને દ્વેષને નાબૂદ કરવા. અને ઉપેક્ષા ભાવ કોને માટે? ઉપેક્ષા ભાવ કોને માટે? જેના સંપર્કમાં મમત્વથી આવતા હોઈએ, એનાથી આપણે હેરાન ન થઈએ માટે ઉપેક્ષા. નાયશનો જયઘોષ જગતમાં ગાજે દશે દિશામાં, જયઘોષ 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 સુરીજી અમારા, જયઘોષ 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 ગુરુજી અમારા.